नमस्कार विद्यार्थी मित्रों, फरी एक बार आप सौ मारी YouTube चैनल में हार्दिक स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, आज आप सेमेस्टर टू धोरण पांच नी अंदर अंग्रेजी विषय में यूनिट फोर आई एम लर्निंग इंग्लिश एक्टिविटी वन तेना विषे आप अभ्यास करीशू। ते पहला दरेक विद्यार्थी मित्र ने नम्र विनंती के तेवो आ वीडियो ने अंत सुधी जोवे अने जो तमने अमारा वीडियो गमता होय तो लाइक करो, शेर करो, कमेंट करो અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। તો વિદ્યાર્થી મિત્રો, તમને એક્ટિવિટી 1 કે જેની અંદર તમને પોઈમ આપેલી છે પ્રેઇંગ પ્રેઇંગ, તો આપણે આ કાવ્યને સાંભળીશું અને ત્યારબાદ આ કાવ્યને તમારે સાથે ગાવાનું રહેશે અને આ કાવ્યની આપણે સમજૂતી મેળવીશું। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યનું આપણે શાંતિપૂર્વક તેને સાંભળીએ। વિદ્યાર્થી મિત્રો, તમે ખૂબ જ સરસ રીતે આ પોઈમને સાંભળ્યો છે અને સાથે સાથે એનું ગાન પણ કર્યું છે। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પોઈમની સમજૂતી મેળવીએ। તમને આ પોઈમની અંદર ઘણા બધા શબ્દો આપેલા છે, જેવા કે પ્રે એટલે કે પ્રાર્થના કરવી, ઇન ધ મોર્નિંગ એટલે કે સવારમાં, નૂન ટાઈમ એટલે કે સાંજના સમયે, વેન સન એટલે કે સૂર્ય, ગોઝ ડાઉન એટલે કે આથમે છે ત્યારે। તો આ શબ્દોને આપણે સમજીશું અને આ પોઈમને પણ આપણે સમજીશું। praying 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 in the morning એટલે કે તમને આ કાવ્યની અંદર ફર્સ્ટ સ્ટેન્જાની અંદર કહેવામાં આવ્યું છે કે આપણે સવારમાં ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ। praying in the noon time એટલે કે સાંજના સમયે પણ પ્રાર્થના કરવી જોઈએ। એન્ડ praying when the sun goes down એટલે કે જ્યારે સૂર્ય અથવે છે ત્યારે પણ આપણે પ્રાર્થના કરવી જોઈએ। એવી જ રીતે અમને બીજો વર્ડ્સ આપેલો છે સિંગ એટલે કે ગાવું, સિંગિંગ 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 ઇન ધ મોર્નિંગ, સિંગિંગ ઇન ધ નૂન ટાઈમ, સિંગિંગ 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 વેન ધ સન ગોઝ ડાઉન એટલે કે તમને અહીંયા સવારમાં પણ ગાવાની વાત કરી છે, સાથે સાથે સૂર્ય જ્યારે આથમે છે એટલે કે સિંગિંગ વેન ધ સન ગોઝ ડાઉન એટલે કે જ્યારે સૂર્ય આથમે છે ત્યારે પણ તમને અહીંયા ગીત ગાવાની વાત કરી છે। એવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમને બીજો વર્ડ્સ આપેલો છે ડાન્સ એટલે કે નૃત્ય કરવું। તો ડાન્સિંગ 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 ઇન ધ મોર્નિંગ, ડાન્સિંગ ઇન ધ નૂન ટાઈમ, ડાન્સિંગ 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 વેન ધ સન ગોઝ ડાઉન। અહીંયા તમને ફર્સ્ટ અને સેકન્ડ સ્ટેન્જાની અંદર, ફર્સ્ટ સ્ટેન્જામાં તમને પ્રાર્થના કરવાનું કહ્યું છે, સેકન્ડ સ્ટેન્જાની અંદર તમને ગીત ગાવાનું કહ્યું છે, એવી જ રીતે તમને સ્ટેન્જા થ્રી એટલે કે ત્રણ નંબરની અંદર તમને અહીંયા ડાન્સ કરવાનું કહ્યું છે એટલે કે આપણે સવારમાં પણ ડાન્સ કરીશું, સાંજના સમયે પણ ડાન્સ કરીશું અને જ્યારે સૂર્ય અસ્તમે છે ત્યારે પણ આપણે ડાન્સ કરીશું। અને ત્યારબાદ સ્ટેન્જા ફોર્થની અંદર તમને કહેવામાં આવ્યું છે સ્વિમિંગ સ્વિમિંગ swimming in the morning, swimming in the noon time, swimming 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 when the sun goes down એટલે કે તમને અહીંયા swimming એટલે કે તરવું, તો અહીંયા વાત કરી છે કે આપણે સવારમાં પણ તરીશું, એ રીતે સાંજના સમયે અને જ્યારે સૂર્ય આથમે છે ત્યારે પણ આપણે આ સ્ટેન્જાને આધારિત, આ પોઈમને આધારિત તમને અહીંયા તરવાનું કહ્યું છે।
ત્યારબાદ તમને આપેલો છે અહીંયા રીડિંગ રીડ એટલે કે વાંચન કરવું તો રીડિંગ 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 ઇન ધ નૂન ટાઈમ સોરી રીડિંગ ઇન ધ મોર્નિંગ રીડિંગ ઇન ધ નૂન ટાઈમ રીડિંગ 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 વેન ધ સન ગોઝ ડાઉન તો અહીંયા તમને લાસ્ટ એન્જાની અંદર વાંચવાની વાત કરવામાં આવી છે તો વિદ્યાર્થી મિત્રો ખૂબ જ એકદમ સહજ પોઈમ છે અને તમને ખ્યાલ આવ્યો છે કે અહીંયા કયા શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે વારંવાર ફર્સ્ટ એન્જાની અંદર તમને પ્રેઇંગ એટલે કે પ્રાર્થના કરવાનું કહ્યું છે સેકન્ડ એન્જાની અંદર તમને સિંગિંગ એટલે કે ગાવાની વાત કરી છે થર્ડ સ્ટેન્જાની અંદર તમને ડાન્સિંગ એટલે કે નૃત્ય કરવાની વાત કરી છે અને ફોર્થ સ્ટેન્જાની અંદર તમને સ્વિમિંગ એટલે કે તરવાની વાત કરી છે અને લાસ્ટ સ્ટેન્જા નંબર 5 કે જેની અંદર તમને રીડ એટલે કે વાંચવાની વાત કરી છે હવે તમે જોઈ શકો છો નીચે કે તમારા શિક્ષકની મદદથી નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરીને કાવ્ય ફરીથી ગાઓ હવે શું કીધું છે કે તમને જે કાવ્ય તમે અહીં સરસ મજા રીતે ગાયું છે તો તમને નીચે જે શબ્દો આપેલા છે તે શબ્દનો ઉપયોગ કરી અને આ તમારા કાવ્યને લખવાની છે અને સાથે સાથે તેનું ગાન પણ કરવાનું છે એક્ઝામ્પલ તરીકે જોઈએ ફર્સ્ટ તમને વર્ડ્સ આપેલો છે પ્લેઇંગ તો તમારે અહીંયા તમે ફર્સ્ટ સ્ટેન્જા અથવા તો તમને પોઈમનો કોઈ બી સ્ટેન્જો લઈ શકો અને તેનો ઉપયોગ કરીને તમારે આ પોઈમને ગાવાની છે તો તમે જોઈ શકો આપણે રીડિંગના સ્થાને આપણે શું મૂકીશું પ્લેઇંગ તો કહી શકાય પ્લેઇંગ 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 ઇન ધ મોર્નિંગ પ્લેઇંગ ઇન ધ નૂન ટાઈમ પ્લેઇંગ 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 વેન ધ સન ગોઝ ડાઉન તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમને આ જે બોક્સમાં જે શબ્દો આપેલા છે કે જેની અંદર તમને પ્લે એટલે કે પ્લેઇંગ મેકિંગ એટલે કે બનાવવું જમ્પિંગ એટલે કે કૂદવું રનિંગ એટલે કે દોડવું એન્ડ લાસ્ટ કુકિંગ એટલે કે રસોઈ કરવી તો આ બધા શબ્દનો તમે ઉપયોગ કરીને આજે આપણે પોઈમનું ગાન કર્યું છે એવી રીતે તમે તે શબ્દને ઉપયોગ કરીને ખૂબ જ સારી રીતે પોઈમ બનાવી શકો છો અને તેનું ગાન કરી શકો છો તો ચાલો વિદ્યાર્થી મિત્રો તમારે જાતે જ આ ગાન છે તેને શીખવાનું છે અને તેની પ્રેક્ટિસ કરવાની રહેશે તો વિદ્યાર્થી મિત્રો આપણે આજનો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ ફરી પાછા નેક્સ્ટ લેક્ચરની અંદર એક્ટિવિટી 2 માં ફરી પાછા મેળવી જ્ઞાન અભ્યાસ કરીશું અને આપણે તેને આગળ વધીશું તો આપણે આજનો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ ફરી પાછા નેક્સ્ટ લેક્ચરમાં મળીશું જય હિન્દ જય ભારત થેન્ક યુ વેરી મચ